भरूच नगर पालिका द्वारा 1 करोड़ रुपए के खर्च से नव निर्माण किया गया वैसा रेन बसेरा फिलहाल कॉन्ट्रैक्टर के मजदूरों के लिए एक हब बन चुका है। भरूच नगर पालिका द्वारा 1 करोड़ की लागत से नव निर्माण किया गया वैसा बेघर वो लोगों का आश्रय स्थान यानी कि रैन बसेरा पिछले 3 महीनों से कॉन्ट्रैक्टर के मजदूरों का मानो हब बन चुका है। सिविल हॉस्पिटल के पीछे सेवायज्ञ समिति के डेरा तंबू के नीचे 110 जितने घर बिना के लोग फुटपाथ पर बसर कर रहे हैं। ये तमाम घर बिना के लोगों का आश्रय स्थान नगर पालिका द्वारा रैन बसेरा यानी कि नाइट शेल्टर होम बनाया गया था, लेकिन ये नाइट शेल्टर होम पिछले 3 महीनों से कॉन्ट्रैक्टर के मजदूरों के लिए मानो एक उनका स्थान बन चुका है। एक और फुटपाथ पर या तो फिर भिक्षुक की हालत में यहाँ वहाँ भटक रहे वैसे लोगों के लिए नगर पालिका ने रेन बसेरा के निर्माण किया है, लेकिन उनके लिए कोई भी अभी तक सुविधा नहीं देने के बीच यहाँ पर ये आश्रय स्थान मजदूरों का मानो एक स्थानीय निवास बन चुका हो वैसे जानकारी प्राप्त होते हुए विपक्ष सदस्य भी दौड़े चले आए थे। भरूच नगर पालिका के रेन बसेरा जो आश्रय स्थान बनाया गया है उससे अलग अलग तस्वीरें सामने आ रही है। अद्यतन सुविधा के साथ बनाया गया शेल्टर होम के लिए सेवा यज्ञ समिति के राकेश भट्ट सालों से सरकार के सामने लड़त दे रहे थे, जिसमें नगर पालिका द्वारा 1.5 साल पहले पालिका के खर्च से रोड पर बसेरा करते वैसे लोगों को एक स्थान मिले उसके आशय से रैन बसेरा का निर्माण किया गया, लेकिन फिलहाल अब ये रैन बसेरा मजदूर लोगों के लिए रैन बसेरा बन चुका है जो काफी बड़ा विस्फोट बना है, जिसको लेकर विपक्ष लोगों में भी दौड़ मचते हुए भारी भ्रष्टाचार होने के आरोप लगाते हुए नगर पालिका में रजूआत की गई। घर विहोणा निराधार अने बेघर लोको माटे कही शकाय के भरूच नगरपालिका द्वारा रेन बसेरा शेल्टर होमनो जे बनावामां आव्युं हतुं ते आजे कॉन्ट्राक्टरो अने केटरर्स अने वेपारी धंधाकीय लोको छे तेमना जे मजूरो छे तेमना जे कर्मचारीओ छे कामदारो छे तेमनो हब बनी गयुं छे। आजे कही शकाय के आ रेन बसेरा गेस्ट हाउस तरीके उपयोग जे ते वेपारी वर्ग अने धंधाकीय लोको करी रहा छे। नगरपालिकाए घणा वर्षोनी मांगणी हती के आ एक शेल्टर होम बनावामां आवे जे गरीब लोको फूटपाथ पर सूवे छे जेमनी पासे घर नथी। तमे जोई शको छो के नर्मदा नदी किनारे पण घणा लोको एवा वसेला छे के झूपड़ामां रहे छे, वरसादना समये ए लोकाने रहेवानी तकलीफ पड़ती होय तेना आयोजन माटे आ रेन बसेरा तैयार करवामां आव्युं हतुं। पण नगरपालिकानी निष्काळजी, नगरपालिकानो कही शकाय के कोई पण देखरेख वगरनो वहीवट, तेना कारणे आजे जे ते कॉन्ट्राक्टरो होय, रोड रस्ताना कॉन्ट्राक्टरो होय अथवा तो सिविल वर्कना कॉन्ट्राक्टरो होय अथवा तो कही शकाय के जे केटरर्सनुं कामगीरी करी रह्या छे तेवा लोको होय ते तेमना कर्मचारी होय के पछी एमना मजूरो होय ए लोकोने ए लोको आ गेस्ट आ रेस्ट कही शकाय के आ रेन बसेरानो रहेवा माटे उपयोगमां લઈ રહ્યા છે। ગઈકાલે જે બનાવ બન્યો એ બનાવના અંદર પણ અમે ત્યાં મોજુદ હતા, અમે જોયું અને તમામ અમે સ્થળની મુલાકાત લઈ લોકોની લોકો સાથે વાતચીત કરી। એના અંદર એ પણ બહાર આવ્યું છે કે આ જે કંઈ બી રહેવાની વ્યવસ્થા એમને કરી આપવામાં આવે છે ત્યાં કોઈ પણ વહીવટી પ્રક્રિયા થઈ રહી છે, ત્યારે જ આ લોકો સતત 4-4, 6-6 મહિનાથી ત્યાં રહી રહ્યા છે। જ્યારે આ ગરીબ લોકો માટે મફત વિનામૂલ્યે આ રહેવાની વ્યવસ્થા કરેલી હોય તો આવા કોન્ટ્રાક્ટરોને અને એમના માણસોને છાવા નગરપાલિકા કેમ છારી રહી છે તે એક સવાલ છે। ગઈકાલે જ્યારે 10-12 જે મજૂરો હતા કહી શકાય કે એ લોકો એક ટેમ્પો કેટરસનો ટેમ્પો હતો વ્હાઇટ કલરનો, એ ટેમ્પોના અંદર આવીને એ ટેમ્પો એમને ત્યાં ડ્રોપ કર્યા, એ ટેમ્પોમાંથી ઉતરીને એ લોકો એ શેલ્ટર હાઉસમાં રોકાયા। એટલે તમે જુઓ જે તે બિલ્ડર હોય કે પછી કોઈ બી ધંધાકીય લોકો હોય આજે તે પોતાના કામદારો અને મજૂરો માટે પોતે પોતાની વ્યવસ્થા કરવી પડતી હોય છે જે તે સાઇટ ચાલતી હોય ત્યાં, પણ આ શેલ્ટર હાઉસને આ લોકો ગેસ્ટ હાઉસ બનાવીને અહીંયા વિનામૂલ્યે રહે છે અને જે તે ઉપલા જે કોઈ બી વહીવટ કરતા હોય અથવા તો કહી શકાય કે કોઈના બી લાગવગથી બીજી વહીવટી પ્રક્રિયા થઈને આ વસ્તુ કામ કરી રહ્યા છે। આજે અમે આ મુદ્દે ભરૂચ નગરપાલિકાને ચીફ ઓફિસરને ધ્યાન દોરેલું છે અને લેખિતમાં પણ એમને અમે આપવાના છે, આવતીકાલે પ્રમુખશ્રીને પણ મળવાના છે કે આ મુદ્દે તપાસ થવી જોઈએ અને જો આના અંદર ખોટું થતું હોય તો જે સાચા અર્થમાં ગરીબ લોકો છે જે જેની પાસે ઘર નથી, જે નિરાધાર છે, જે ફૂટપાથ પર રહે છે અને કોઈ મુસાફર પણ હોય જે ભરૂચમાં આવ્યો હોય એની પાસે પૈસા ના હોય તેમને રોકાવા માટે આ વ્યવસ્થા કરવામાં આવે, ના કે આવા કોન્ટ્રાક્ટરોના માણસો માટે। આનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આગામી દિવસોના આ મુદ્દે ખુલાસો પણ માંગીશું।
રાકેશ ભાઈ, રેન બસેરામાં મજૂર વર્ગ રહે છે એવો આરોપ છે, શું માનો? આમાં અમારે રેન બસેરા છેલ્લા 1.5 વર્ષથી ચલાવીએ છીએ. નગરપાલિકાએ આ જવાબદારી અમને સોંપી છે અને રેન બસેરાની કેપેસિટી 200ની છે અને એના અગેન્સ્ટમાં 250-300 જેટલા જણ આવે છે. હવે અમારે જે સરકારશ્રીની ગાઈડલાઈન છે એ પ્રમાણે જેનું ઘર ન હોય, ઘર વિહોણા લોકોને અંદર આશરો આપવો, એને માટે અમે એને એન્ટ્રી આપીએ છીએ. અને અમારે એક જ વસ્તુ જોવાની હોય છે કે એન્ટ્રી વખતે એ નશાની હાલતમાં છે કે નહીં. એ ન હોય તો એ પ્રમાણે એને એન્ટ્રી આપવાની અને એનો આધાર કાર્ડ અને જે કંઈ બીજું ચેક કરવાનું હોય તે ચેક કરીને અમે એને આશરો આપીએ છીએ. મજૂર વર્ગને 3 મહિનાથી રહે છે, વાત સાચી? આમાં એક વસ્તુ છે કે આજે કોઈ મજૂર આવે છે એ રહે છે, હવે માનો કે એની પાસે ઘર જ ના હોય, એ બીજે દાડે બી ફરી કે ભાઈ મારી પાસે હજુ ઘર નથી, તો અમારે તો ઘર ના હોય એના અંદર આપવા જ પડે. કે આનું નામ જ શેલ્ટર ફોર અર્બન હોમલેસ છે, એટલે એનું જ્યાં સુધી ઘર ના હોય અને આની કોઈ એવી અમારી પાસે કોન્ક્રીટ એ નથી કે ભાઈ આ ભાઈનું ઘર છે કે નહીં, એટલે અમારે તો એ જે બોલે એની પર જ એને અંદર આશરો આપવાનો હોય છે. સેવા યજ્ઞ સમિતિના ડેરા તમુમાં 100 ઘર વિહોણા લોકો છે, શું માનો? અત્યારે 110-115 જણ એવા છે કે જે લોકો બહુ જ ઘરડા છે, હાથ પગ કોઈના કપાઈ ગયેલા છે, ગેંગ્રીન થયેલા છે, સ્મેલ આવે છે, અને એમાંના 25 જણ તો એવા છે કે જેને સંડાસ અને પાણીનું ભાન નથી અને સંડાસ ગમે તેમ ઉછાળે છે અને એવું તેવું કરે છે, એવા બધા માણસો અમારી પાસે છે. હવે આ માણસો રાખીએ જેને માટે અમે સરકારશ્રી પાસે છેલ્લા 15 વર્ષથી અમે ફાઇલો મૂકી છે, પણ આજ દિન સુધી અમને લગભગ જમીન મળી નથી. અને રેન બસેરામાં બી જો આ લોકોને લઈ જઈએ ને તો ત્યાં મલ્ટીલેયર પેલા કોટ છે બધા, એટલે આ લોકોને અમારે ઉપર ચડાવવા અને પડી પડી જાય એવા બધા, આ તો ઉંમર વાળા છે બધા, એટલે અમારાથી એકદમ ત્યાં શિફ્ટ કરાતા નથી. અનલેસ કે જો કઈ વાવાઝોડું આવવાનું હોય ને, અગમચેતી હોય તો 1-2 દિવસ અમે ત્યાં લઈ જઈએ છીએ, પણ એ તો પછી પાછા જ લઈ આવવા પડે છે અહીંયા. તો ભરૂચ નગરપાલિકાનું જે રેન બસેરા બનાવેલું છે એ બિન ઉપયોગી કહી શકાય? એટલે બિન ઉપયોગી, હવે આમાં તો અમને તો ગવર્નમેન્ટે જે રીતે આપ્યું છે લાઈન દોરી એ પ્રમાણે અમે કરીએ છીએ, એ ઉપયોગી છે નહીં એ તો કોઈ તમે એજન્સીને કહો, એ એજન્સી કહી શકે કે ભાઈ આ ખરેખર આ ઉપયોગી છે કે નથી, કે આનો ખોટો યુઝ થાય છે કે આ બરાબર યુઝ થાય છે કે સારો યુઝ થાય. બાકી હવે ગુજરાતમાં ઓછામાં ઓછા 82-92 રેન બસેરા છે, એમાં બધા રેન બસેરામાં 3-4-5-7-10 જણ, અમે સુરત અમદાવાદના બધા રેન બસેરા જોયેલા છે, એમાં 10-15 જણ સૂતા હોય છે. અંડર યુટિલાઇઝેશન 100-100 જણ હોવા જોઈએ ને એની જગ્યાએ 5-10 માણસો એ છે. એના કરતા તો એક વસ્તુ અમે કહીએ કે આ એટલીસ્ટ અહીં તો રાત્રે આટલા લોકોને તો આશરો એક છત નીચે મળે છે અને એટલા આશરાના ટાઈમ દરમિયાન એ લોકો નથી જુગાર રમી શકતા કે નથી પી શકતા, એટલું કરી શકે છે, એ છે પોઝિટિવ.